નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ભરતી ન્યૂઝ ટીવીની આ યુટ્યુબ ચેનલમાં। વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો અને ગુજરાત બોર્ડને લગતી ખાલી ઓફિશિયલ માહિતી મેળવવા માંગતા હો તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અફવાઓ તો આ ચેનલ પર તમને નહીં જ મળે। અને અફવાઓ જોઈતી હોય તો બીજી ઘણી બધી ન્યૂઝ ચેનલ છે જેની પર તમને અલગ અલગ તારીખો અને જુઠ્ઠાણું બતાવવામાં આવે છે, પરંતુ આ ચેનલ પર તમને ફક્ત ઓફિશિયલ માહિતી જ મળશે। અને વિશ્વાસ ના હોય તો તમે અમારા જૂના વિડીયો પણ જોઈ શકો છો। તેથી ફક્ત જે ઈચ્છુક વિદ્યાર્થી મિત્રો હોય તે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, બાકી ના કરે। ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરીએ। ઘણા દિવસથી ઘણા સ્ટુડન્ટના મેસેજ આવતા હતા કે સર ધોરણ 10 અને 12ના પરિણામ ક્યારે આવશે તેના પર વિડીયો બનાવો। તો વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં અલગ અલગ સમાચાર પત્રોમાં અને અલગ અલગ ન્યૂઝ ચેનલ પર અલગ અલગ તારીખ જાહેર કરવામાં આવી છે। સ્ક્રીન પર તમે જોઈ શકો છો, એકદમ ઓફિશિયલ લાગે એવો પત્ર માર્કેટમાં ફરી રહ્યો છે કે રિઝલ્ટ આવી ગયું છે અને તારીખ પણ દર્શાવવામાં આવી ગઈ છે, પરંતુ આ ફક્ત અને ફક્ત એક જુઠ્ઠાણું છે જેની દરેકે નોંધ લેવી અને વિશ્વાસ કરવો નહીં। અને જો તમે મારી ચેનલ પર પહેલાંથી જો જોડાયેલા હો તો તે વિદ્યાર્થી મિત્રોને ખબર જ હશે કે હું જે ગુજરાત સરકારની ઓફિશિયલ માહિતી આવે મારી પાસે, હું એના પર જ વિશ્વાસ મૂકું છું અને એના પર જ વિડીયો બનાવું છું। એના સિવાય હું વિડીયો બનાવતો નથી। એટલા માટે હું તમને જણાવી કે જે દિવસે ગુજરાત બોર્ડ તરફથી કોઈ ઓફિશિયલ માહિતી જાહેર થશે તો હું તરત જ તમને વિડીયો બનાવીને જાણ કરી દઈશ। ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પરિપત્ર તમારી પાસે આવે તો વિશ્વાસ ના કરો। ગુજરાત બોર્ડની જે વેબસાઇટ છે એના પર જ વિશ્વાસ કરો, અથવા તો હું જે વિડીયો મૂકીશ એના પર તમે વિશ્વાસ કરી શકો છો। તો વિદ્યાર્થી મિત્રો ફરીથી મળીશું એક નવા વિડીયોની સાથે। ત્યાં સુધી ગુડ બાય અને ગુડ ટેક કેર।